बाबते अमारी रजूआत है आना पहला भी तमने रजूआत करी है अने हाल में भी रजूआत करी है अने एमां अमारी जे पहली रजूआत है एमां एवुं छे के भोग बननारना जे शरीर पर नी तमज अंदरना भागे थयेल इजाओ जे छे एना आधारे जेटला भी आरोपी छे तमाम आरोपीओ सामे हत्याना प्रयत्नो सबब जे कलम छे 307 ते लगावीने आगळनी कार्यवाही करवामां आवे। बीजी एक रजूआत है कि भोग बननार की इजाओ है गंभीर प्रकार की होती जनरल होस्पिटल व्यारा थी वधु सारवार माटे अमने सिविल होस्पिटल सूरत खाते खसेड़ा ज्यादा ऑपरेशन कर पगन सारवार हजू पूर्ण थे नती छता भोग बननार ने दबाण कर मानसिक त्रास आपने तथा सूरत सिविल होस्पिटल डॉक्टरों से साठगांठ राखी भोग बननार ने अधूरी सारवारे सूरत सिविल होस्पिटल में रजा लेवड़ी दी। सदर भोग बननार जयरे सूरत सिविल होस्पिटल में घरे परत आई रहा था तेरे रस्ते तबियत बगड़ता तात्कालिक जनरल होस्पिटल व्यारा खाते सारवार करने दाखल करने पड़े। सारवार दरमियान भोग बननार रिपोर्ट जो स्पष्ट जाना आए थे कि भोग बननार ने ढोर मार मारी हत्या करने प्रयास कर तो आ बाबते आपने जानू कि भोग बननार ने सूरत सिविल होस्पिटल में रजा अपा दबाण करना ईसमों योग्य तपास करने कड़क कार्यवाही करने फरियाद में दर्शाएल तमाम ईसमों तथा सूरत सिविल होस्पिटल जवाबदार डॉक्टरों मोबाइल फोन कॉल डिटेल्स की योग्य तपास कर तथा सूरत सिविल होस्पिटल खाते भोग बननार जेटला दिवस जे वोर्ड में दाखल था त्यांना जे सीसीटीवी कैमरा है एना फूटेज की विगतों की तपास कर जवाबदार सामने कड़क में कड़क पगला भरवामां आवे। तीजी रजूआत है कि सदर बनावना पुरावाओं नाश करवाना इरादा थी फेनिलभाई हरिवर्धन भाई दूधवाला मार्फत सोनगढ़ पुलिस स्टेशन में एफआईआर नंबर 11-83-400-423 तारीख 6-8-2023 थी नोंधवामां आवेल छे जेमां दर्शावेल विगतो सदंतर खोटी छे। हकीकत ए रीते छे के भोग बननार तापी अने डांग जिल्लानी सरहद पर आवेला कुसिंदा गामे थी पोतानी पिकअप में वाछट्टा भरी पोताना घरे मलंग देवा लागी रह्या हता त्यारे गौरक्षकों द्वारा पिकअप ने खगोड़ गाम पाई करीने एक ज व्यक्ति हाजर हती जे स्थळ पर अनिलभाई ने मार मारवामां आवता जोईने स्थळ परथी जीव बचावा भागी गया। त्यारबाद धोड़ मारना कारण अनिलभाई ने गंभीर इजाओ थता तेओने वाहन में भरीने तथा पिकअप लईने सदर गौरक्षकों ने टोळकी ठोकरवा नजीक लई आवेल। आ दरमियान वारंवार चंदनसिंह गोहिल नामना शख्सना सतत संपर्क में था जे मार्गदर्शन के दिशा निर्देश करी रह्यो होय तेवुं जणाई आवे छे। तो आप साहेबने नम्र विनंती के तमाम आरोपीओ भोग बननार चंदनसिंह गोहिल तथा अन्य तमाम शंकास्पद ईसमोना मोबाइल फोनना आधारे बनावना दिवसोना लोकेशन ट्रेस करवामां आवे तथा बनावना दिवसनी आज दिन सुधीना तमामना मोबाइल फोनना कॉल डिटेल्सना आधारे समग्र बनावमां कोनी कोनी संडोवणी छे सदर तपास ने प्रभावित करवामां कोण कोण भूमिका भजी रही छे तथा कया कया ईसमो पुरावानो नाश करीने पोलीस विभाग ने गैरमार्गे दोरी रही छे तेनी तपास करवामां आवे तथा जवाबदारो सामे कड़क पगला भरवामां आवे। भारत देश ने आजाद थया 75 वर्ष पूर्ण थवाना पर्व ने समग्र देश गौरवभेर उजवणी करवा थनगनी रह्यो छे त्यारे आजादी आगला दिवसे अमो आ विविध आदिवासी समुदाय प्रतिनिधिओ द्वारा आप साहेब ने खातरी तथा सतर्कता होवा छता सदर बाबत में आदिवासी समुदाय पीड़ित साथ तंत्र द्वारा जे ओरमायू वर्तन राखी अन्याय करवामां आवी रह्यो छे तेनो आवेदन पत्र आपवानी जे अमने फरज पड़ी छे ते बाबते तापी जिल्लाना तमाम आदिवासी समुदायों दुखनी लागणी अनुभवीए छीए तेमज आप साहेबनुं फरीथी ध्यान दोरीए छीए के सदर पोलीस तपासमां अमारा द्वारा दर्शाववामां आवेल उपरोक्त गंभीर तथा अगत्यना मुद्दाओने ध्यानमां लईने योग्य तपास करी गुनेगारोने कड़कमां कड़क सजा करवामां आवे जेथी करीने आजादीना 75 वर्ष पछी आदिवासी समुदाय सुरक्षानो अहेसास करी शके। आ अमारी मांगणी छे ने बीजू ए छे के जे व्यक्ति छे जे पीड़ित छे ए पीड़ित ने सूरत आ व्यक्ति अपनी हाथ जता तो एमनी पण थोड़ी रजूआत छे के एमने त्यां कई रीते गभरावामां आवता हता अने पछी एमने जे रजा आपवामां आवी त्यारबाद जे घटना बनी आ एमनी साथे ज हता तो एक व्यक्ति वारंवार एमने गभरावा आवतो हतो के तमे समाधान करी लो तमे आ करी लो ते करी लो एमना फूटेज पण एमनी पासे छे सूरत में एडमिट करवा नवी सिविल सर ऑपरेशन कर एक दिवस में रजा आपी दी हम सर सीम्पल वस्तु ऑपरेशन कर बीजा दिवस रजा आप वस्तु पॉसिबल नहीं बराबर एक कया हिसाबे रजा आपी देवामां आवी बीजी वस्तु रजा लईने जे व्यक्ति अहीं आवे छे
એને રસ્તામાં ચક્કર ચાલુ થઈ ગયા સર, એને વોમિટિંગ ચાલુ થઈ, એ પછી રિપોર્ટ કરવામાં આવ્યા છે ઈસીજી ના, પછી સોનોગ્રાફી ના, બીજા બે ત્રણ બ્લડ સેમ્પલ લેવામાં, એના રિપોર્ટ એમાં બધામાં પોઝિટિવ આવેલું છે કે એને બીજા બે ફ્રેક્ચર છે અહીંયા સર કમરના ભાગે. એને પછી જે બ્લડ ના જે સ્પોટ થઈ જાય જે વેનમાં, એના લીધે એને એટેક પણ આવવાની શક્યતા છે. ડોક્ટર સાથે વાત થઈ ને સર, વાત એ આવે કે તાથી કયા હિસાબે ડોક્ટરો કે રજા આપી દીધી એ વસ્તુ મગજમાં નથી આવતી. કોના દબાણમાં કોના પ્રેશરમાં એ લોકો રજા આપે છે સર? એમ એટલે તપાસ કરીને લોકો વિરુદ્ધ જે ડોક્ટર જવાબદાર છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. સાહેબ અહીંયા ડી ટાઈમ પર બ્લડ રિપોર્ટ જે છે તે પોઝિટિવ આવ્યો છે, ચેસ્ટ નો રિપોર્ટ કાઢ્યો. અહીંયા એ જે છે બનાવનાર મારા સનિલભાઈ એને આઈસીયુમાં દાખલ કર્યા છે. અહીંના ડોક્ટરો તો ગાંડા છે ને, તાના સારા છે એવો મતલબ થાય એનો મતલબ. પાછા એથી સર એને સુરત રિફર કરવાની વાત કરતા અમે ના પાડી સર, સુરત રિફર કરવાની વાત કરતા સુરતમાંથી સર મને તાત્કાલિક ધોરણે રજા આપી દીધી એક જ દિવસમાં, ને પાછા મેં તામ ઉતર્યો. અમારા માણસ તો ખાલી મરવાની જ રાહ જોવાની અમારે એક્ટિવમાં બરોબર સર, ને તાથી રજા આપી સુરત પછી ના રિપોર્ટ છે સર આ. તમે જો આપણે સોનોગ્રાફી હરિહંતમાં સોનોગ્રાફી કરાવી સુરતમાં કશું તો કીધું હોય ને અનિલ મને કહેતો હતો કે અહીંયા મને જે મારેલો એનામાંથી મને બે જણા અહીંયા દેખાયા છે. સુરત સિવિલ એમ્બ્યુલન્સ માંથી ઉતારી નંદર લઈ ગયેલા ત્યારે એડમિટ કર્યું, પછી એનું બધું રિપોર્ટ કાઢ્યા, એના પછી એનું ઓપરેશન થયું. પછી એક માણસે એનો અમે નંબર બંબર આપી ગયેલો, એનો સ્ક્રીનશોટ પાડી લીધેલો વોટ્સઅપ પર, કે એનું નામ હું છે, નંબર બી લખેલો છે, ધર્મેશ કરીને એનું નામ છે, વિડીયો બી કાઢેલો છે લાઈવ વિડીયો. તો પછી એમ કહેતો હતો અમને કે તમે આ કલમ અનિલને લાગેલી છે અને આ હારો થઈ જાય પછી એને જેલમાં મૂકી દેવામાં આવશે, અને પેલાને પિકઅપ બી નહીં છૂટે, અને તમે એવું હોય તો સમાજવાદી કરી લો તો અમારા હાથું સારું થઈ જાય બધું એવી રીતે. પછી તમે એક જે બાબત છે, બે બાબત, એક તો બે માણસો જે તમે દેખાયા, હા, જે ભાઈ અનિલભાઈ કહેતા હતા કે ભાઈ આવેદન આપી ગયા, તમે પણ અમને બાહેધરી આપેલી કે અમે એસપી સાહેબ સાથે વાત કરીશ અને આ બાબતમાં ચર્ચા કરીને, તો સર એ બાબતમાં બી અમે જાણવા માંગીએ કે તમે જે ચર્ચા કરીને જણાવ્યું કે ભાઈ જેટલા પણ લોકોના એફઆઈઆર માં નામ છે મોટા ભાગે પકડવામાં આવેલા છે, અને જે એ માણસ છે સારવાર હેઠળ હતા અને એ બીજા માણસોના નામ લે છે એ પ્રમાણે એફઆઈઆર માં એ લોકોના નામમાં ઉમેરો થશે અને એને પણ પકડવામાં આવશે. બીજી બાબત જે તમારે 307 ની બાબત હતી, હવે એ જે છે ઇન્વેસ્ટિગેટિવ ઓફિસર જે હોય છે એનો પ્રશ્ન હોય છે, એને લાગે કે 307 લાગવી જોઈએ તો એ 307 ઉમેર છે. હવે એને લાગે છે કે 307 નથી લાગવી જોઈએ, પણ માની લો તમે લાગે છે કે 307 લાગવી જોઈએ, તો તમે એ જે જયારે એ કોર્ટમાં પણ કેસ જાય છે તો ત્યાં તમારે રજૂઆત કરવી પડે કે ભાઈ એ 307 લાગવી જોઈએ. પબ્લિક પ્રોસિક્યુટર જે છે એ કહે છે 307 લાગવી જોઈએ, એ પણ માની લો નહીં કે તો તમારો તમે કહી શકો છો 307 લાગવી જોઈએ, અને પછી ત્યાં જે પણ મેજિસ્ટ્રેટ હોય કે જજ હોય એને નક્કી કરવું છે કે ભાઈ આ કેસની વિગતો જોતા 307 લાગવી જોઈએ કે નથી લાગવી જોઈએ, નક્કી કરશે કે 307 લાગશે તો એ પોલીસને ઉમેરવી પડે. તમારો પ્રશ્ન શું કે ભાઈ માણસ છૂટી જાય એ બાબત મારી વાત થઈ હતી, અને તમે કહેતા હતા કે ભાઈ એટ્રોસિટી નો ગુના નથી લાગેલા, એ લાગેલા છે. એટ્રોસિટી તો લાગેલી છે,
અમુક ઓફિસ મેં પણ વાંચેલા જે લાગેલા છે એમાં પણ 10 વર્ષ ના જેલ ની સજા છે. તમે કહો 300 તમે વાત કરો છો કે ભાઈ અટેમ્પ્ટ મર્ડર એમાં પણ 10 વર્ષ ની સજા છે. તો એવું નહીં કે આપણે કે ભાઈ એટલે નથી લાગેલા કે ભાઈ જે સજા છે એ ઓછી થઈ જાય કે 7 વર્ષ થી ઓછી થઈ જાય કે એને ઝડપથી બેલ મળી જાય એવું એમાં નથી. હવે જે તમે વાત કરો છો કે ભાઈ અમુક બે માણસ હતા હવે એનો એ નામ આપશે એની ઓળખાણ આપશે તો એનું નામ પણ એફઆઈઆરમાં ઉમેરવામાં આવશે અને એ નહીં પણ તમે આપો તો ઇન્વેસ્ટિગેશનમાં એનું નામ આપશે તો એ પણ ઉમેરવામાં આવશે અને પણ એની પણ અટક કરવામાં આવશે. સર તમે જો કહેવા માંગો છો હવે આટલો વખત તમે આવી છે સર તમે મારું નામ જાણો નથી જાણતા હવે એ ભાઈ પર અચાનક હુમલો કરી તો એ ભાઈ કેવી રીતે નામ જાણવાનો સાહેબ એ લોકો એમ ખોટી બાબત છે. આ છોકરાને ન્યાય મળવો જોઈએ. સાહેબ હમણાં જેટલી પણ ઘટના બની રહેલી છે આખો ઓલ ઓવર ભારત ની વાત કરીએ ને માત્ર ને માત્ર આદિવાસી સમાજ જ એનો ભોગ બની રહ્યો છે. આખા ભારત ની તું વાત કરી શકતા નથી. તાપી જિલ્લા વાત કરી શકું છું અને એમાં મલંગદીરમાં જે ઘટના બનેલી છે એમાં એકદમ સ્પષ્ટ રૂપે પોલીસ વિભાગમાં સૂચના આપેલી છે કે એમાં જે પણ કડકથી કડક પગલાં લઈ શકાય એ આપણે લેવું છે. જેટલા પણ લોકો છે કોઈ પણ જેને પણ એમાં ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે એમાં જેનું પણ ઇન્વોલ્વમેન્ટ છે તમામ સામે પગલાં લેવામાં આવશે. હવે જે તમે કહો છો કે ભાઈ હોસ્પિટલ સુરત સિવિલ માં જે બાબત બની છોકરાને રજા આપી દેવામાં આવી છે સર અને ત્યાંથી પછી અહીંયા રેફરો હોસ્પિટલમાં ડોક્ટરો કીધું કે આટલા આટલા રિપોર્ટ કરાવો અને રિપોર્ટમાં સર જે પોઝિટિવ આવેલું છે તો વસ્તુ એ જાણવા છે કે સર ત્યાંથી કેમ સુરતમાંથી નવી સિવિલમાંથી એને રજા આપી દેવામાં આવી. અમે અત્યારે એની રજૂઆત કરેલી છે તો અમે અહીંયા હોસ્પિટલમાંથી એની રિપોર્ટ મંગાવી છે કે ભાઈ સુરતમાંથી જે ડિસ્ચાર્જ તમારી આપેલી હતી એમાં શું હતું. જે દિવસે એનો આજે ઓપરેશન થયું બીજે દિવસે પછી એને રજા આપી દેવામાં આવી અને એને બહુ બધો બુખાર હતો કે મને બોર નથી આ તાવ છે અને તો કોઈએ ત્યાં નથી કીધું કે ભાઈ અમે કોઈ તાવ ચલાવી બી નહીં ચડાવતો હતો અને વળી બી નહીં આપતો હતો તો હવે શું કરવાનું એમ કીધું. હવે આપણાથી નહીં થાય પણ ટીકડી બીકડી બહારથી મંગાવીએ પણ બહારથી બી આપણે નહીં લવાય નહીં ખવડાય પછી સિસ્ટરને રિક્વેસ્ટ કરી પછી એક ટીકડી આપી લઈએ બુખાર આવે તો બી પછી એના સારું નથી લાગ્યું તો બી પછી એટલા માટે બતાવ્યું છે કે ટોકરવાની બાજુમાં 4 કિલોમીટર પછી મહારાષ્ટ્ર આવી ગયો છે તો આ આખો બનાવ જ ઘોઘળ ગામમાં બનેલો છે અને ટોકરવામાં બતાવવામાં આવ્યો છે એટલે ખરેખર આ એફઆઈઆર જ ખોટી કરી. ઇન્ફોર્મેશન રિપોર્ટ છે હું જઈને કહીશું કે ભાઈ મારા ઘરમાં એ થયું તો પોલીસ ને પણ બાજુમાં મહારાજ છે એટલે એ લોકો એ જાણી જોઈને ટોકરવાના નામનો બીજા માણસ છે કહે છે માનલો ટોકરવામાં બનેલું છે તો પોલીસે લખેલું છે. હવે પોલીસ તપાસ કરશે જે બીજા લોકો એનું નિવેદન લેશે અને બીજા કરશે તો પોલીસ કહે છે કે ભાઈ નહીં ટોકરવાનો નહીં તો એનો બનાવ છે જે કમ્પ્લેન છે ફરિયાદી છે મોટું છે તો એ સાબિત થશે. કાયદાની આકાદૃતિ એવી છે પેલો જે ભોગ બનનાર છે ગોગળ ગામમાં હવે વિડીયો ને એવા તો ત્યાં છે નથી હવે ત્યાંથી એને ત્યાં માર મારવામાં આવ્યો એ હકીકત વાત છે
કેસ ખોટો છે તો તે અમારે સાબિત કરવું પડે બે ચાર જણા સ્ટેટમેન્ટ લઈ લે કારણે સાબિત થઈ ગયું આશ્વાસન આપેલું છે કે ભાઈ એ ફરિયાદી છે એ બીજા લોકો નું નામ કહેશે એનું લોકો નું નામ મેળવવામાં આવશે પાસમાં કોઈ બીજા લોકો નું નામ આવશે એ લોકો ના નામ મેળવવામાં આવશે અને જે કાયદેકીય પ્રવૃત્તિ એકદમ આપણે ટુ ધ બુક બાય ધ બુક ચાલુ છે અને આપણે ચાલુ